વેલકમ બેક. રૂપિયા કમાવવા માટે લોકો શોર્ટકટ અપનાવતા હોય છે, પણ તમને એ ખ્યાલ નથી હોતો કે આ શોર્ટકટ ક્યારેક લોંગ કટ પણ થઈ જશે. બનાસકાંઠામાં પણ કંઈક આવું જ બન્યું. અહીં બાઇક ચોર એક ગેંગે રૂપિયા કમાવવા ચોરીનો માર્ગ અપનાવ્યો અને એક બે નહીં પરંતુ 17 જેટલી બાઇક ચોરી કરી અને હવે બંને આરોપી લોંગ ટર્મ માટે પહોંચી ગયા છે જેલમાં. તમે તમારા ટુ વ્હીલર ને સ્ટેરિંગ લોક કર્યા વગર ખુલ્લું મૂકવાની આદત ધરાવતા હોય કે પછી રાત્રિના સમય જ્યાં ત્યાં પાર્ક કરતા હોય તો જરા ચેતી જજો, કારણ કે તમારું વાહન ગમે ત્યારે ચોરી થઈ શકે છે. વાત છે બનાસકાંઠાની, જ્યાં ચોરીને અંજામ આપતી એક ચોર ગેંગને પોલીસે દબોચી લીધી છે. બાઇક ચોર ગેંગ સકંજાવા, બે આરોપી દબોચાય, 17 બાઇક કર્યા જપ્ત. ટીવી સ્ક્રીન પર દેખાતા આ બે આરોપીઓને જરા ધ્યાનથી જુઓ. આ એ જ આરોપીઓ છે જે રાત્રિના સમય તકનો લાભ લઈ બાઇક ચોરીને અંજામ આપતા હતા. બનાસકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીના બનાવમાં નોંધપાત્ર વધારો થયો હતો, ત્યારે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ આ અંગે કડક કાર્યવાહી કરતા અગાઉ કાર અને જીપ ડાલા ચોરી કરતી આંતરરાજ્ય ગેંગને ઝડપી લીધી. જ્યારે પોલીસને પાટણ જિલ્લામાંથી બાઇક ચોરી કરતા બે શખ્સને ઝડપવામાં સફળતા મળી. કોણ છે આ આરોપીઓ? બનાસકાંઠા પોલીસે પાટણમાં બાઇક ચોરીને અંજામ આપતા બે આરોપીને ઝડપી લીધા છે, જેમાં આરોપી નંબર 1 શ્રમણ વીરજી ઠાકોર, રહેવાસી તેરવાડા. આરોપી નંબર 2 રાહુલ જયંતિ ઠાકોર, રહેવાસી વડા. આ બંને આરોપી બનાસકાંઠા જિલ્લાના રહેવાસી છે અને પાટણ જિલ્લામાં ચોરીને અંજામ આપી બાદમાં બનાસકાંઠામાં આવી બાઇક વેચી દેતા આ બંને આરોપીને પોલીસે દબોચી લીધા. આરોપીઓ પાસેથી 1-2 નહીં પણ 17 ટુ વ્હીલર જપ્ત કરવામાં આવ્યા, જે મળી કુલ 5.65 લાખ જપ્ત કર્યો છે. બનાસકાંઠા જિલ્લાના તેરવાડા ગામના અને વડા ગામના બે યુવાનોને અત્યારે ધરપકડ કરવામાં આવી છે. જેટલી તપાસ છે એની ટેકનિકલી તપાસ કરી અને 17 કુલ 17 બાઇક અત્યાર સુધી રિકવર કરી કરવામાં આવ્યા છે. એમાંથી જે મેક્સિમમ બાઇક છે એ પાટણ જિલ્લા અને પાટણના આસપાસના વિસ્તારમાંથી ચોરાયેલા છે. એ તમામે તમામ બાઇક અત્યારે રિકવર થઈ ગયા છે. કેવી છે મોડસ ઓપરેન્ડ? આરોપીઓ એટલા શાતિર હતા કે ચોરી કરવા માટે પાટણ જતા. આરોપીઓ પાટણ જિલ્લા અને પાટણ શહેરની આસપાસના વિસ્તારોને ટાર્ગેટ કરતા, જેમાં રાત્રિના સમયે જ ચોરીને અંજામ આપતા. આરોપીઓ હેન્ડલ લોક ખુલ્લું હોય કે અનઓથોરાઇઝ્ડ જગ્યાએ પાર્ક કરેલા વાહનને જ ટાર્ગેટ કરતા અને બાદમાં બાઇકને બનાસકાંઠામાં પોતાના ગામની આસપાસના ગામડાઓમાં ખેડૂતોને સસ્તા ભાવે વેચી દેતા. ખેડૂતો પણ સસ્તા ભાવે બાઇક મળતી હોવાથી ખરીદી લેતા. આ લોકોને જે ટાર્ગેટ હોય છે બાઇક ચોરોનો એ રાત્રિના ટાઈમે અનઅટેન્ડેડ બાઇક હોય છે અને એ સિવાય જે હેન્ડલ લોક ના હોય છે બાઇકને આ બાઇકને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે. એ ખૂબ જ સસ્તા ભાવે એના જે વતનના ગામ છે એના નજીકના વિસ્તારમાં વેચી દેતા હતા. આ જે વેચેલી બાઇક છે આ લોકો કયા આધારે વેચી ખરીદી છે આ બાઇક એની પણ અત્યારે તપાસ થશે, પણ ચોરી કરવામાં અત્યારે આ બે જ લોકો છે અને ખૂબ સસ્તા રેટમાં મળતા હોવાથી જે આસપાસના ગામના ખેડૂતો છે આ લોકોએ આ બાઇક ખરીદી કરી છે. તો આ કયા આધારે આ લોકોએ ખરીદી કરી છે એની પણ તપાસ અમે કરી રહ્યા છીએ. હાલ તો પોલીસે બંને આરોપીને દબોચી આ અગાઉ અન્ય કોઈ ચોરીને અંજામ આપ્યો છે કે કેમ તે મામલે વધુ તપાસ હાથ ધરી છે અને ચોરીની બાઇક કેટલા લોકોને વહેંચી છે તે મામલે તપાસનો ધમધમાટ હાથ ધરાયો છે. ક્રિમિનલ માટે મોગજી ચૌધરી, વીટીવી ન્યૂઝ, બનાસકાંઠા.